नमस्कार, हूँ हूँ मोनिका समर्थ ફરીથી પ્રસ્તુત છું કોરોનાનો ક્વોરન્ટાઇન પીરિયડ પૂરો કર્યા નહીં સહ પરિવાર પૂરો કર્યા બાદ આપની સમક્ષ ફરીથી પ્રસ્તુત છું. મેં સ્ટોરી તો બહુ લાંબી છે ને, કદાચ મારી ચેનલ મોસમ આર્ટ પર તમને એનું અલગથી પ્લે લિસ્ટ પણ મળે. પણ આજે મારે વાત કરવી છે મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો એ ઘડિયાળની. જી હા, આવી ઘડિયાળ કદાચ આપના ઘરમાં પણ હશે કે પછી બાળકોના રમકડામાં પણ જોઈ હોય. દર એક કલાકે ચક્કી બહાર આવે અને ચીચી કરી અને પાછી જતી રહે. પેલાનું સેન્સર ઘણા વર્ષોથી બગડી ગયેલું, પણ હમણાં એકાદ મહિનાથી મારો આખો પરિવાર આની પાછળ દર કલાકે આવી અને સામે બેસી જાય છે. કારણ કે ચક્કી આવે અને જાય એનો આનંદ જ કંઈક અલગ લાગે છે. કારણ કે ઘણા વર્ષો પછી રીએક્ટિવ થાય છે. મારે આ ઘડિયાળ કે ચકીની પણ વાત નથી કરવી, પણ આ ઘડિયાળ જે બતાવે છે એ સમયની વાત કરવી છે. જી હા, ઘણા સૂત્રો વિચારો સુવિચારો આપણે સાંભળ્યા છે, સમય બડા બલવાન, સમય કી ગતિ ન્યારી અને આવું ઘણું બધું. એક ટીવી સિરિયલમાં ડાયલોગ સાંભળેલો કે બધા પ્રશ્નો હરીને ન પૂછવા, થોડાક પ્રશ્નોના જવાબ સમય ઉપર પણ છોડી દેવા. કારણ ન જાણ્યો જાનકી નાથે સવારે શું થવાનું છે. એટલે આ બધું અનુભવ્યા પછી કાંઈ આ બધા લેક્ચર આપું છું એવું બિલકુલ નથી. કારણ કે અમુક પરિસ્થિતિઓને લઈને, અમુક સમયને લઈને આપણે એટલા બેબાકડા અને વ્યાકુળ બની જઈએ છીએ કે એ સમયમાં ખરેખર આપણે શું કરવાનું છે એ ચૂકી જતા હોઈએ છીએ. તો આવું ન થાય એના માટે તમામ પ્રકારના આવતા સમયને આપણે સ્વીકારીએ, એ સમયને અનુરૂપ થઈને રહીએ, ધૈર્ય સાધીએ અને મોજમાં રહીએ. ફરીથી મળીશું આવી અવનવી વાતો સાથે. હું મોનિકા સમર્થ, આજે આપની રજા લો અને આશા રાખું છું આપને આ વાત અને વિડીયો ગમ્યા હશે. જો ગમ્યું હોય તો વિડીયો અવશ્ય લાઇક અને શેર કરશો અને હા, મોસમ આર્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ચૂકાય. ધન્યવાદ.